મારે તમને વિનંતી કરવી છે, હું બધી જગ્યાએ કહું છું, ગામડાના ભાઈઓ ક્રોધ કરવો જ ન જોઈએ. નરકનું દ્વાર છે, નરકનું પંથ છે વગેરે વગેરે, પણ છ વર્ષ છ સમય એવા રાખજો જીવનમાં કે એ વખતે તો ગમે તે થઈ જાય ક્રોધ ન કરવો. એક, સવારમાં ઉઠતા વેત કોઈ દિવસ ખીજાવું નહીં. પછી પૂજા પાઠ તમે કરતા હો, આપણે કરતા હોય તો પૂજા કરતી કરતી વખતે, પાઠ કરતી વખતે, માળા કરતી વખતે ગમે તેવું ઉપદ્રવ ઘરમાં થાય ખીજાવું નહીં. ત્રીજું, તમે ઓફિસે જતા હો, ખેતર જતા હો, પોતાના કામે જતા હો, બહારગામ જતા હો અને ઘરમાંથી નીકળો ત્યારે કોઈ દિવસ ખીજાઈને નીકળવું નહીં. પોતાના કાર્યક્ષેત્રમાંથી ઘરે આવીએ ત્યારે ઘરમાં પગ મૂકતી વખતે હસતા હસતા છોકરાઓ પરિવારને રાજી રાજી થઈ જાય કે દાદા આવ્યા, બાપા આવ્યા, ખુશ ખુશ થઈ જાય, આમ દિવાળી જેવું થઈ જાય હાંજ પડે ત્યારે ખીજ ન કરવી. વાળું કરવા બે હો ત્યારે મહેરબાની કરી કરો. અને છેલ્લે, હવે જ્યારે સૂઈ જ જવું છે ત્યારે કોઈ દિવસ ક્રોધમાં સૂવું નહીં.